માસ હોય છે ને તેના કરતા બીજ થઈ બીજ ને તંદ્ર માં દેખો ધીમે ધીમે ત્રીસ થશે ચોથ થશે આ બધું અમારા કયા પ્રમાણે કરશો પૂનમ થાય એટલે બધું સંપૂર્ણ થઈ જાય છે. મૂળ વસ્તુ આ પ્રાપ્ત થયા અને આનંદ ઉત્પન્ન થયો. હું શુદ્ધાત્મા જો લક્ષ આખો દાડો રહ્યું ને એની મેરેજ આવે છે કે આપણે યાદ કરવું પડે. સ્વાભાવિક રહે છે હે સ્વાભાવિક એ બધું સહજ માર્ગ છે ને એટલે બહુ સહેલો માર્ગ છે. બીજો બધો બહુ અઘરા માર્ગ છે. આજે તમે પૂછ્યું છે ને દાદા અઘરા માર્ગ પહેલા કઈક વાંચ્યું હશે એનું આ સ્ફુરણ એ બધું ગુરુ પાર નથી આવતો તેથી બટક બટક કરે છે. આ સહજ માર્ગ છે ને સહજ માર્ગ છે જ્ઞાની પુરુષ જાતે હોય સહજ ભાઈ નહીં તો પછી બધું બટક બટક કરે. તમારું કેવું લખ્યું છે બધું બરોબર લખ્યું પણ આ બધો અઘરો માર્ગ બધા ને સાચવી રાખજો. આ બહુ સરસ ઊંચો માર્ગ છે ને સહજ આત્મા દેશે દેશે બીજમાં તીર્થ થશે ચોથ થશે પાંચમ થશે એમ કહે પૂર્ણા પૂર્ણિમા સુધી પછી ગૂંચવાડો હતો. શું ગૂંચવાડો આ જગત આખું ગૂંચવાયું એક ફરો ભૂલા પડ્યા પછી રસ્તો ચડે ને બધા 6 માઇલ ફરે એક મહિલ છે સ્ટેશન હોય તો 6 માઇલ ફરે સ્ટેશન આવે માટે ગૂંચવાડ ગયો આપડે ઉકેલ આવી ગયો. અત્યારે બહુ મોટી ભારે પૂને ઉકેલ આવી ગયા નહી તો આ ઉકેલ ના આવે. અમારા બધા બધા એ હિમાલયમાં સાધુઓ ભટક્યા કરે તો ઉકેલ આવે નહીં. ઉકેલ ઉકેલ ના દેખાય જો હોય તો ગૂંચવાળો કરી આલે પેલો પોતે ગૂંચેલા બીજાને ગૂંચાળા ઉભો કરી આલે ને. તમારા ગામમાં કોઈ ગૂંચેલું છે એમ નસીબ જોડે આવવાના તો હવે આયા હતા પણ શાસ્ત્ર વચન ગુજરાત બેઠા ફરી કોઈ ગુજરાત કરી દે. આપણને રસ્તો માર્ગ મળી ગયો ભાઈ અને ચાલુ થઈ ગયું. ઠંડક દેખાય અનુભવ થઈ ગયો આપણને અનુભવ ઠંડક નો અનુભવ થયો લક્ષ થઈ ગયું. નહી તો આત્માનું લક્ષ બે નહીં નિરંજન નિરાકાર કહેવાય એનું અલગ નિરંજન કહેવાય. એનું લક્ષ જ બે નહીં અલગ નિરંજન તો લક્ષ બેસી ગયું. આ બધું સહેજે થઈ ગયું જ્ઞાની પુરુષ પાસે. બાકી ગુચવાળો પેપર વાંચ્યું પણ શાસ્ત્ર વાંચ્યું નહીં. આપડે આપડે જોઈતું તે મળી ગયું. આપડે શાસ્ત્ર શું કામ છે હવે ફરી ગુચવાળો ઉભો થઈ પ્રકૃતિ ના આ પ્રકૃતિ ના આત્મા બે છે છૂટા પણ ભ્રાંતિ રસ નહીં પડે છે અને બે ચોટી છે એનાથી કાઢી ભ્રાંતિ રસ ઉત્પન્ન થાય છે. મેં કર્યું કહ્યું કે ભ્રાંતિ રસ પડ્યો પાછો હોદા એટલે હોદા તૂટે નહીં. હવે મારું કરતા પણ છૂટ્યું એ બધું હંદે બધું કાલે ધોઈ નાખ્યું બધું પાપ બધા અને બધું ઉકેલ આવ્યો. દાદા આ બધું છૂટી તો ગયા પણ સાથે સાથે એમ કરીને તમારી જોડે બેસી જવાનું મન થઈ જાય શું કરવાનું? એ કે આ બધું છૂટી તો ગયું ગયે છે પણ જોડે જોડે તમારી સાથે બેસી જવાનું મન થાય છે તો શું કરું? એ જ કરવા જેવું છે બેસી જવા જેવું છે પણ એમ બે પાયલો નિકાલ કરી ને પછી આવો પાયલો નિકાલ કરીને આવો કરવો પડશે ને ફાયર પ્રૂફ તો નહીં છે ને. હા શેર કરવા અધિપતિ છે તો એ કે મારે તમારી જોડે બેસી જવું છે એમનો ફાઇલો નિકાલ કરવા મળ્યા વાત તો એ જ કરવા જેવી છે. ફાઇલો છે તો આવવા દે કે આગળ આવડો મોટો લખ તફાવત શું કે દયા ને કરુણા નો દયા અને કરુણા નો તફાવત નથી. દયા અને કરુણા દયા એ દ્વંદ્વ ગુણ છે. દ્વંદ્વ ગુણ સમજ્યા એક હોય તો બીજું હોય જ બીજો ગુણ અમાવારીઓ હોય જેમ ઉત્તર છે એટલે દક્ષિણ હોવી જ જોઈએ પૂર્વ છે તો પશ્ચિમ હોવું જોઈએ આ નફો છે તો ખોટ હોવું જોઈએ એવું દયા હોય તો નિર્દયતા હોય શું હોય નિર્દયતા હોય તો દયા હોય નિર્દયતા હોય તો દયા હોય
ના દયા હોય, દયા 98% કોઈ નામ દયા વધી ગઈ હોય તો 2% નિર્દયતા હોય, પણ દયા જ્યાં સુધી હોય ત્યાં સુધી નિર્દયતા હોય થોડી ઘણી ખબર નહીં હોય. અને એ બે એ જયારે કરુણા આવે ત્યારે એ બેવ ના હોય. કરુણા ધંધો ગુણ નથી, કારુણ્યતા સરખું. બિલાડી ઉંદર ને પકડે તો બિલાડીને મારે નહી. અને તમે બિલાડી મારતા જોયેલા લોકો નહી જોયેલા ત્યાંથી એમને પરવાનગી આપી કોઈ તમારે બિલાડી મારવી ને ઉંદર ને બચાવવો એવી બિલાડી ને એના બચ્ચા ભૂખ્યા રહે એનું શું થાય? માટે હવે નો ખોરાક કુદરત નો જે કુદરત નું નિર્માણ છે, નિર્માણ માં હાથ ના કાઢશો. શું કહ્યું? આ દરિયામાં કઈ બહાર કઈ ખેતીવાડી કરવા જાય જીવો છે બધા? એમને કઈ જમીન બમીન છે કઈ દરિયામાં કોઈ નહીં? નાનું મોટું માછલું મોટા ને મોટું મોટા ને નાનું મોડા પાયા કરે બે રહ્યા હોય માછલા પહેર કરે. એટલે એ દુનિયાનો કાયદો જ છે. આપડે એના જ કહીએ, અરે પેલા બધા બકરા નહીં ખાઈ જાય, પણ આ બધું અનાજે જીવડો જ છે. એટલે કરુણા એટલે શું? બીજા દખલ નહીં કરવાની. એના બિલાડી છે ઉંદર ને બહેની પર કરુણા રાખે. બિલાડી ને કહેશે તારી આ દશા થશે, ઉંદર ને કે તું દશામાં છૂટું છું અને આ દશા બંધે છે. ઉંદર ને કે તું તારી દશામાં છૂટું છું, તારો દોષ તારે માફ થાય છે અને આ નવો દોષ ઉભો કરે છે બિલાડી. હવે અનુભવ છે, હિસાબ છે ને. બિલાડી મારો તમે ના માર્યો નઈ તો પેલા તો મારે કે બે પગ ભાગી જાય બિચારી ને, પછી બિચારી બે બચ્ચા હોય તો બચ્ચાને શું ખવડાવે? એટલે આપડા ખોટો અહંકાર કરે, ગાંઠ પણ અહંકાર કરે. કેમ વાઘ ને નહીં મારતા? વાઘ બધા આટલા બધા જાનવરો ખાઈ જાય. આપણે હિંસક ભાવ જ નહીં રાખવો મનમાં, કે મારે કોઈની હિંસા કરવી છે એવો ભાવ જ નહીં રાખવો. અને હવાના પર્વ બોલવું જોઈએ મન વચન કાયાથી, કે મન વચન કાયાથી કોઈ જીવ માત્ર ને કિંચિત માત્ર દુઃખ ન હો એવો ભાવ બોલીને નીકળ્યા પછી આપણે પગે કઈ વટી ગયું છે તો તમે જોખમદાર નથી. તમારો ભાવ નથી આજે, તમારી ક્રિયા ભગવાન જોતા નથી, તમારો ભાવ જુએ છે. શું જુએ છે? કુદરત ને ચોપડે જો તમારે જોવું હોય તો તમારો ભાવ જુએ છે, અને એના સરકાર લોકના ચોપડે જોવું હોય તો ક્રિયા જુએ છે. લોકનો ચોપડો ના નકામ અહીં નહીં પડી દેવાનો છે, પેલો ચોપડો તો કામ લાગશે. તમારો ભાવ ક્યાં છે તપાસ કરો. માટે હવાના પણ બોલી નીકળ્યા હોય પછી બહુ જ નહીં, પછી ભણકાર જ નહીં ને. એ પાછી બિલાડી પાછળ પાછો પાછો કૂતરો પાછળ પડતો હોય. એ તો બધા ખોરે જ પોતાનો હવા થઈ રહ્યો, ખોરાક ખોરા જ કરે. ચકલા બુઆ બૂમ કરી પેલી બિલાડી દેખે ત્યાંથી બધાને ચેતવે. અલ્યા ગઈ દીધો નહી તો આવી કે છે માણસે બુઆ બૂમ કરે ને ભાગ આવ્યો તો એવું. પણ આપણે આપ ગાલવાની જરૂર નહી, આપણે આપણું કામ કરે જાઓ, હવ સુખી થાવ એવું આપણે ભાવના રાખીએ. એટલે શાસ્ત્રકારો લખ્યું છે કે આત્મા સહજ છે, સ્વાભાવિક છે, સુગમ છે. તેને સહજ છે એટલે સહેજે પ્રાપ્ત થાય એવી વસ્તુ છે. પણ તે આમ પ્રાપ્ત થવું દુર્લભ છે કે છે. જ્ઞાની મળે નહીં અને દાડો વરે નહીં, અને જ્ઞાની વળે તો દાડો વરી જાય એવું છે. તમને જે મેં એ થયું છે ને, મેં હું શુદ્ધાત્મા છું, લક્ષ બેઠું છે અને મેરે આવે છે, એનું નામ જ અનુભવ. આ અનુભવ લક્ષ ને પ્રતિથી તેને બેસી ગયું. પ્રતિથી કાયમ રહે છે નિરંતર, અને લક્ષ છે તમે
કશું કામમાં પડો તીકડે જતું રહે અને કામ પૂરું થઈ રહ્યું લક્ષ્મણ આવી જાય પાછું, એવું બને કે ના બને? હા બસ, એટલે કામ હોય તો હજી લક્ષ ના રહે, સમજે ને? તેનો વાંધો નહીં, પ્રતિતિ હોય જ અંદર, અને કશું કામ ના હોય ને કામ બેઠા તો અનુભવ એ રહે કરે, રસ્તે કરે. આ ત્રણે જ નહીં, અને આ પાંચ વાક્યો રિલેટિવ રિયલ જોવાનો અભ્યાસ કરજો કાલથી. આ થોડું કર્યો, થોડું ઘણો કર્યો છે શરૂઆત. આપડે ગધેડું જતું હોય તો ગધેડું એ આપણને ના જોઈ શકે, આપણામાં આત્મા અને દેહ બે જુદા, પણ આપણે જોઈ શકીએ ને એના, તો કોને લાભ થાય? ગધેડાને લાભ થાય કે આપણને? આપણે શું ખોટ કહીએ? ગધેડું ખોટ ખાય એને સમજણ નથી, સમજણ નથી. ખોટ ખાય ખોટ કે નફો નુકસાન સવાલ જ ક્યાં છે એના માટે? ગધેડા માટે નફા નુકસાન સવાલ જ નથી ને. હા, એ એ જાણતું જ છોડે નહીં, પણ જાણતું જ નહીં ને. એવા માણસ જ જાણતા નથી તે જ એમ જવા દેશે ને. માણસ ગધેડો જુએ છે ને, પાછા આવે છે. આપડે કેમ પાછા આયા? છોડી વ્યા કરવા જાય છે ને, ગધેડો હવે મળ્યું કે ભગવાન બેઠેલા જોતો ખરો? વિહાર બી કરે કે ના કરે? હવે ના કરે. પાછા આવે ના લોકો? હવે ના, હવે ના આવે. પાછા હવે ના આવે? હવે ના આવે. બાકી જગત માં તો એક આટલી શાંતિ રહેવી બા મહા મુશ્કેલ થઈ પડી છે. જો ને અત્યારે ગયા તો શાંતિ પૂછતા હતા ને, તો આપડે બોલીએ કે અમારી પાસે આપજો, ખોટું દેખાય ના બોલાય, કારણ કે વ્યવહારિક માં ને ના બોલાય. આ તો આપડે એ ક્ષેત્ર માં આપણને બોલાવે છે એટલું જ સારું છે ને. હિન્દુ ધર્મ માં ઉપવાસ કરીને શરીર ને કષ્ટ આપીને? ના, પણ ફરજીયાત નથી એ તો, જેને કરવું હોય તે કરે. હિન્દુ ધર્મ માં જૈન ધર્મ કે આપડે ત્યાં બી જૈન ધર્મ માં 28 જૈન ધર્મ ફરજીયાત નથી કોઈ જતું. ફરજીયાત કે જેની જેટલી શક્તિ હોય, જેટલી શક્તિ હોય એની પાછળ ઉદ્દેશ શું? એની પાસે ઉદ્દેશ એટલો જ કે આપણે અહીંયા ખુબ આજે ખુબ દૂધપાક ખાધો હોય, દૂધપાક ખુબ ખાધો હોય, પછી આપણે મેં તમને કહ્યું સત્સંગ નું યાદ કરજો જોઈએ, તો યાદ રહે ખરું? બગાસ આવે, બગાસ આવે, બગાસ આવે નહીં તો આ જાગૃતિ થઈ જાય, જાગૃતિ ઉડી જાય. અરે પેલી ભૂખ લાગેલી હોય ને ત્યાં જાગૃતિ વધી જાય, એ જાગૃતિ કરવા માટે છે અપવાસ, જાગૃતિ કરવા માટે. તો પણ બીજા કોઈ બી દિવસ આપણે જો પરીક્ષા અમુક જ વાર કે અમુક જ દિવસ રાખ્યા છે, શનિવાર 11 રાખે, ગુરુવાર રાખે, શનિવાર અમુક જ દિવસ, કેમ ગમે તે દિવસે તો કરાય ને એવું? ના, 11 નો અર્થ હતો નથી. 11 મૂળ 11 તો કેવી છે કે પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને 11મું મન, આ બધાને નિરાહારી રાખો કે છે. બોલો હવે સીરીત ની, આ તો નિરાંતે ખાય છે, કઢી બનાવે છે, મોરીઓ બનાવે છે, બનાવે છે. ના, મેં વાંધો ઉઠાવ્યો. તારે એક શાસ્ત્રી જેવા માણસ હતા, તો મને કે દાદા આ વાત દાબી રાખવા જાય. મેં કેમ, શું ફાયદો? એટલો એક દાડો ભાત છોડે છે તો સારું જ કે વાત હાથી છે. એક દાડો ભાત છૂટે, ભાતે છૂટે એવો નથી આવડે. હા, કાઢ્યો છે, વાત હાથી છે, એટલું કરે છે કે એટલે ભાત છૂટે સારું. મેં વાત તમારી સમજે એવા રીતે, બીજું બધું છૂટે, પણ ભાત ભાત આરોગ્ય વર્ગીત ના પડ્યો હોય ને, ભાત તો એક એક ટંક ના હોય તો ગભરામણ થઈ જાય. બે ટાઈમ થી દવા દો, પણ એક ટાઈમ જોઈએ. ના, એટલે તે કે છે કે એક દાડો છોડે છે, વાત તમારી મુદ્દા ને, વાત મુદ્દા ને, તમને સમજાય ને? એમાં એ સંયમ ના હેતુ માટે છે આ બધું, જાગૃતિ રહે એટલા માટે છે. ઉપવાસ થી મન ને કષ્ટ પડે ખરું? ઉપવાસ થી મન ને કષ્ટ પડે ખરું? ઉપવાસ થી મન ને કષ્ટ ના પડે, શરીર ને કષ્ટ પડે. મન ને નહીં પડે, એ શરીર ને કષ્ટ પડે એટલે મન કુદાકુદ કરે.
શરીર ને કષ્ટ પડે પણ જાગૃતિ બહુ સારી આવે. જાગૃતિ પણ જાગૃતિ ભગવાને એવી નથી કહી કે તમને બહુ દુઃખ પડે એવું ના કરો કે છે. શું તમનાથી કમી શકાય એટલું જોર કરો કે છે. શક્તિ પ્રમાણે તપ કરો કેમ કે છે. એમાં તમે સમજી ગયા ને એનું અંગ્રેજી કરવું શું થાય. શક્તિ પ્રમાણે તપ કરો એટલે એનું અંગ્રેજી વાક્ય કરવું શું થાય. શક્તિ પ્રમાણે તપ કરો એકોર્ડિંગ ટુ યોર કેપેસિટી. એકોર્ડિંગ ટુ યોર કેપેસિટી શક્તિ પ્રમાણે તપ કરો. સ્પેન્ડ એઝ પર યોર લિમિટ. શું કહે છે? સ્પેન્ડ એઝ પર યોર લિમિટ. સ્પેન્ડ એઝ ફોર યોર લિમિટ. સ્પેન્ડ એઝ ફોર યોર લિમિટ. એઝ પર યોર લિમિટ. તમે ડોક્ટર થયેલા તમે અંગ્રેજી બોલે ભણેલા છો ને કોણ બોલે એમડી થયેલા છે ને. અમે ના આવડે આધ્યાત્મિક શબ્દો છે. તપ માટે પિનન્સ શબ્દ વાપરે છે. તપ તપ માટે અંગ્રેજીમાં પિનન્સ. આ પિનન્સ કે છે. પિનન્સ કે છે એ શક્તિ પ્રમાણે કરો એમ. એકોર્ડિંગ ટુ યુઅર પાવર. તમારી શક્તિ પ્રમાણે એકોર્ડિંગ ટુ યોર કેપેસિટી. એમ હા કેપેસિટી અગર બીજો કોઈ એવો શબ્દ સારો હોય ને. કેપેસિટી શબ્દ ઠીક ચાલે એવો છે. કેપેસિટી શબ્દ અમુક વસ્તુને લાગુ થાય છે. વાસણ આપણે કઈ વાસણ નથી. પાવર યોર પાવર. પાવર શબ્દ બરાબર. પાવર કેપેસિટી બી વપરાય સર. પાવર વપરાય કે એબિલિટી. પાવર એબિલિટી એબિલિટી આવે પ્રમાણે તપ કર એવું કયું હોય તો એના હોર્સ પાવર કેવું પડે. હોર્સ પાવર આટલા. પણ આપડે તો અહીં તો હોર્સ પાવર નહીં ને. વ્હીલ પાવર. વ્હીલ પાવર. હે વ્હીલ પાવર મન ઉપર જતું રહે છે. એટલે દેહની શક્તિ પ્રમાણે તપ કરે. દેહની શક્તિ પ્રમાણે. બેર થઈ શકે એટલું. બેર થઈ શકે એટલું. શું કહે? સહન થઈ શકે એટલું. બેરેબલ બેર થાય એટલું. એમ પોતાનાથી સહન થાય એટલું. બેરેબલ બેરેબલ ફિટ થાય. એમાં ફિટ થઈ જાય ને. ફિટ થાય દાદા. ભણેલો નથી તો આવડે જ કરું. ખરું ખોટું એ જાણી દઉં છું. મને આવડતું નથી પોતાને. હું ક્યાં છું પણ ખરું ખોટું સમજી છું. આ હોય આ ના ના હોય. આવો ના કરે આવ્યો ને. લોકો વ્યવહાર અધ્યાત્મ ને વાસ્તવિક માની લીધું છે. જયારે છેલ્લું ટેશન આવી ગયું માની લીધું. એમાં દાડો વરે નહીં ને. દાડો છેલ્લું સ્ટેશન આવે ત્યાં કેન્ટીડો બેન્ટીડો હોય. આગળ ગાડી જતી ના હોય. ટીકી ફરી લેવી ના પડે. તારે જ લાગે કે હવે સાચું છે. ધંધો ઉભો ના થાય. કઈ વાતચીત પૂછો. બધી સાયન્ટિફિક છે વૈજ્ઞાનિક છે બધું. તમે ઓળખો નહીં.